હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી। આજે આપણે હોટલ જેવું જ મસાલા પનીર ટીકા બનાવવાના છે। તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે। તો પનીર ટીકા બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે અને બાઉલમાં આપણે દહીં લઈ લઈશું। તો દહીં છે એ 3 થી 4 ચમચી લેવાનું અને પછી જરૂર પડે તો આપણે ઉપરથી પાછું લઈ લઈશું અને દહીંમાં આપણે 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું અને 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ અને 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખી દઈશું અને 1 ચમચી ગરમ મસાલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને 2 ચમચી આપણે ચણાનો લોટ નાખી દઈશું હવે આપણે બધા મસાલાને દહીં સાથે મિક્સ કરી દઈએ। હવે દહીં છે આમાં 1 ચમચી જેટલું ઓછું લાગે છે એટલા માટે આપણે 1 ચમચી પાછું નાખી દઈએ અને ટોટલ મેં 4 ચમચી દહીં નાખેલ છે। હવે આપણે પનીર નાખી દઈશું। તો પનીર છે મેં 300 ગ્રામ લીધેલ છે અને આ રીતના મોટા પીસ કરી લીધા છે। હવે પનીર નાખી અને સરખી રીતે મસાલામાં મિક્સ કરી દઈએ। આ રીતના પનીર છે એ સરસ રીતે કોટ થઈ ગયું છે। હવે આપણે એમાં ડુંગળી અને કેપ્સિકમ નાખવાના છે। તો મેં એક મોટી ડુંગળી લીધી છે અને આ રીતના ટુકડા કરી લીધા છે અને 1 નંગ મેં કેપ્સિકમ લીધેલ છે એના પણ મેં આ રીતના ટુકડા કરી લીધા છે। તો આપણે એ પણ નાખી દઈશું અને એને સરખી રીતે કોટ કરી દઈએ। તો આપણા પનીર, ડુંગળી અને કેપ્સિકમ છે એ સરખી રીતે કોટ થઈ ગયા છે। હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને અડધી કલાક માટે રહેવા દઈશું એટલે મસાલો છે એ સરસ રીતે એમાં ચડી જશે। હવે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈશું। તો ગ્રેવી બનાવવા માટે મેં 2 ચમચા જેટલું તેલ લીધું છે અને 3 નંગ એલચી છે અને 3 લવિંગ અને 2 ટુકડા મેં તજના લીધેલ છે। તો આપણે તેલ ગરમ થાય એટલે એમાં નાખી દઈશું અને અડધી ચમચી મેં જીરું નાખેલ છે અને 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ નાખેલ છે। હવે આદુ અને લસણ સતરાઈ જાય એટલે આપણે મેં 1 બાઉલ જેટલી ક્રશ કરેલી ડુંગળી નાખી દઈશું। હવે આપણે 2-3 મિનિટ ડુંગળીને સાતરી લેશું એટલે ડુંગળીની કચાશ હશે એ ઓછી થઈ જશે। તો તમે જોઈ શકો છો ડુંગળી છે એ સરસ સતરાઈ ગઈ છે। હવે આપણે 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું અને 3 ચમચી મેં મરચું પાવડર નાખેલ છે અને 2 ચમચી આપણે ધાણા જીરાનો પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું। હવે બધા મસાલા મિક્સ કરી અને હલાવી લઈએ। હવે 1 બાઉલ જેટલી આપણે ટમેટાની પ્યોરી નાખી દઈએ ટમેટાની પ્યોરી નાખી અને સરખી રીતે પાકવા દઈશું। તો 2 થી 3 મિનિટ માટે પાકવા દઈએ। હવે આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈએ। તો આ રીતના હાથેથી મસરી અને કસૂરી મેથી નાખી દઈએ। આ રીતના આપણે કસૂરી મેથી નાખશું તો એનો સ્વાદ છે એ સરસ લાગશે। હવે આપણે 1 મિનિટ માટે એને પાકવા દઈશું એટલે ટમેટાની કચાશ છે એ ઓછી થઈ જશે। તો 1 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ। હવે પાણી નાખી અને સરખી રીતે હલાવી લઈશું। હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દઈશું એટલે આપણી ગ્રેવી છે એ સરસ તૈયાર થઈ જશે। 2 મિનિટ થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો ગ્રેવીમાં તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે આપણી ગ્રેવી છે એ સરસ પાકી ગઈ હોય છે। હવે આપણે 1 ચમચી જેટલો પનીર મસાલો નાખી દઈશું
અને મસાલો નાખી અને મિક્સ કરી દઈશું અને 2 ચમચી જેટલી આપણે ઝીણી કટ કરેલી ધાણા ભાજી નાખી દઈશું. તો આપણી ગ્રેવી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે પનીર જોઈ લઈશું. તો આપણે અડધી કલાક થઈ ગઈ છે અને પનીરમાં મસાલો સરસ ચડી ગયો છે. હવે આપણે એક કઢાઈમાં તેલ લઈ લઈશું. તો 3 ચમચા જેટલું મેં તેલ લીધેલ છે અને તેલ ગરમ થાય એટલે આ રીતના આપણે પનીરના ટુકડા અને ડુંગળી અને કેપ્સિકમ મેલી દઈશું. હવે આપણે 2 મિનિટ માટે એને રહેવા દઈએ. 2 મિનિટ થઈ જાય પછી આપણે એને પલટાવી દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પનીરને પલટાવી દઈએ અને ગેસ છે મેં મીડિયમ રાખેલ છે. પનીરને પલટાવી અને 2 મિનિટ માટે પાછું ફ્રાય થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણો કેપ્સિકમ, પનીર અને ડુંગળી છે એ સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એની ગ્રેવીમાં ઉમેરી દઈશું અને ગેસ છે મેં ચાલુ કરી દીધો છે. તો આ રીતના આપણે બધા પનીર, કેપ્સિકમ અને ડુંગળીને ગ્રેવીમાં ઉમેરી દીધા છે. હવે સરખી રીતે એને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણું મસાલા પનીર ટીકા શાક છે એ સરસ તૈયાર થઈ ગયું છે. અને આ શાકને તમે નાન, પરોઠા કે રોટલી સાથે ખાઈ શકો છો. તો આપણે નાન સાથે સર્વ કરી દઈશું. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.